Hello friends, welcome to the online education. The subject C501 Industrial Chemistry and Inorganic Chemistry, and this is the lecture number 11. We have studied about the transition metal complexes of the pi acid ligands. તો વિદ્યાર્થી મિત્રો આપણે આજના લેક્ચરમાં એટલે કે લેક્ચર નંબર 11માં CO2 CO8 મોલેક્યુલ વિશે અભ્યાસ કરવાનો છે. આજનું મોલેક્યુલ છે આપણું છઠ્ઠું મોલેક્યુલ છે. આના પહેલાં આપણે 5 મોલેક્યુલ વિશે અભ્યાસ કરી ચૂક્યા છીએ. તો કે જોઈએ CO2 CO8 વિશે. In the crystalline state has a structure which is essentially the same that of Fe2CO9 with one bridging CO group missing. હવે CO2 CO8 નું જે સ્ટ્રક્ચર છે ક્રિસ્ટલાઇન સ્ટેટની અંદર કેવું છે તો કે સેમ ઓફ Fe2CO9 જેવું છે, પણ એમાં એક CO ગ્રુપ છે એ મિસિંગ છે. કેવું તો કે એક બ્રિજિંગ CO ગ્રુપ છે એ મિસિંગ છે as well as Fe2CO9. The diamagnetism of the CO2 CO8 molecule and closeness of the CO atom 2.52 angstrom show and that there is a CO metal bond. બરાબર છે. હવે CO2 CO8 મોલેક્યુલની અંદર ક્લોઝનેસ ઓફ ધ CO એટલે કે CO ગ્રુપ વચ્ચે જે અંતર ક્લોઝનેસ એકબીજાને ક્લોઝ છે એ કેટલું છે તો કે 2.52 એંગસ્ટ્રોમ જેટલું અંતર રહેલું છે. એન્ડ ધેર ઇઝ અ CO મેટલ બોન્ડ, અને એવા બોન્ડને કેવું બોન્ડ કહેવાય તો કે CO મેટલ બોન્ડ એને કહેવામાં આવે છે. હવે આગળ જોઈએ આપણે. ઇન CO2 CO8 આઇસોમર્સ ઓબ્ઝર્વ આર એઝ ફોલોઝ. હવે CO2 CO8 ના આઇસોમર્સ કેવા પ્રકારના છે એ વિશે જોઈએ. તો કે બે પ્રકારના CO2 CO8 ના આઇસોમર રહેલા છે. એ કેવી રીતે તો કે એની ગોઠવણીના આધારે જો આપણે નીચે મુજબ અહીંયા જોઈ શકીએ છીએ. CO2 CO8 બે CO મેટલ વચ્ચે બોન્ડ બનશે, બરાબર છે, લિગેન્ડ વચ્ચે બોન્ડ બનશે CO વચ્ચે, અને બાકીના જે CO ગ્રુપ છે એ 8 1 2 3 4 5 6 7 અને 8. તો આ રીતે એ બોન્ડ બનાવી છે, બરાબર છે. એ એની એક આઇસોમર થયું, એનું સેમ એસ બીજું આઇસોમર તો કે પહેલાં બે CO વચ્ચે બોન્ડ બનશે, એનું અંતર છે કેટલું છે 2.52 એંગસ્ટ્રોમ, અને એ બે COની સાથે જે બીજા 8 CO ગ્રુપ જોડાયેલા છે એનું અંતર કેટલું હશે તો કે 1.80 એંગસ્ટ્રોમ. એક CO ગ્રુપ છે, બીજું, ત્રીજું, ચોથું, પાંચમું, છઠ્ઠું, સાતમું અને આઠમું. તો આ રીતે 8 CO ગ્રુપ બે CO લિગેન્ડ સાથે જોડાઈને CO2 CO8 મોલેક્યુલની ફોર્મેશન કરશે. હવે આગળ વધીએ. ધીસ આઇસોમર્સ આર ઓબ્ઝર્વ ઇન સોલ્યુશન ઇન ઇક્વાલિબ્રિયમ. બરાબર છે. હવે જે આ આઇસોમર છે એનું સોલ્યુશન કેવા ફોર્મમાં હોય છે તો કે ઇક્વાલિબ્રિયમ ફોર્મમાં હોય છે. ધ ક્રિસ્ટલાઇન કમ્પાઉન્ડ્સ કન્ટેન્સ મોલેક્યુલ સ્ટ્રક્ચર્સ ટુ ઓનલી એન્ડ predominates in solution at a low temperature. બરાબર છે. હવે એના જે આ બંને આઇસોમર છે એ કેવા છે તો કે ક્રિસ્ટલાઇન મોલેક્યુલ સ્ટ્રક્ચર છે, અને એ લો ટેમ્પરેચરે શું થાય છે તો કે ફોર્મ થતા જોવા મળે છે, આઇસોમર જોવા મળે છે એમના. CO2 CO8 provided the first example of the occurrence of bridged carbonyl groups, and occurrence of two forms of CO2 CO8 illustrates the following important principle of a carbonyl structure with the two structural units. હવે CO2 CO8 બરાબર છે એ પ્રોવાઇડેડ ફર્સ્ટ એક્ઝામ્પલ occurrence of bridged carbonyl groups. હવે CO2 CO8 ની અંદર આપણે bridged carbonyl groups અને occurrence of two forms CO2 CO8 illustrate the following important principle carbonyl structure with the two structural unit. હવે કેવી રીતે યુનિટ બને છે એ જોઈએ. તો કે આ બે જે છે એ મેટલ છે, એની વચ્ચે અને CO ગ્રુપ વચ્ચે કેવી રીતે બોન્ડ બને છે તો જો બે પ્રકારે છે. આવી રીતે પણ બને, આ છે આપણું પહેલું સ્ટ્રક્ચર, બરાબર છે, આ રીતનું, અને જે આ બતાવે છે બાજુનું સ્ટ્રક્ચર એ પણ એ રીતના રહેલું છે. જોઈએ આપણે કે કઈ રીતે બોન્ડ છે. તો બે અલગ અલગ સ્ટ્રક્ચરલ યુનિટ પ્રમાણે એના સ્ટ્રક્ચર જોવા મળે છે, એટલે જ આપણને એના આઇસોમર જોવા મળે છે. તો કે મેટલ 1 અને મેટલ 2 એની સાથે બે CO ગ્રુપ જોડાયેલા છે. એવી જ રીતે અહીંયા પણ દેખાય છે કે આ મેટલ વચ્ચે આ બે CO ગ્રુપ વચ્ચે આ રીતે બને છે. હવે જેમ આપણે જોયું કે આ પહેલું સ્ટ્રક્ચર છે અને આ આપણું બીજું સ્ટ્રક્ચર છે, બરાબર છે. તો આ રીતે એના આઇસોમર બને છે. રિપ્રેઝન્ટ ઇક્વલી
represent equally acceptable ways of distributing the two CO groups insofar as they each give the same formal electron count. હવે જે આપણને બે ટાઈપ્સ બતાવવામાં આવ્યા છે ઉપર એની અંદર એક્સેપ્ટેબલ વેઝ ડિસ્ટ્રીબ્યુટિંગ ધ ટુ CO ગ્રુપ્સ. હવે એ કેવી રીતે તો કે એ સરખી રીતે બે CO ગ્રુપને એકબીજા સાથે બોન્ડ ફોર્મેશનમાં બોન્ડ બનાવશે અને એની અંદર સેમ ફોર્મલ ઇલેક્ટ્રોન કાઉન્ટ એટલે કે એની અંદર જે ઇલેક્ટ્રોન છે એ બંને સ્ટ્રક્ચર એટલે કે બંને આઇસોમરની અંદર એક સરખા જોવા મળશે. હવે આગળ વધીએ આપણે. The infrared study of the CO2-CO8 shows that CO-CO distance is 2.52 angstrom and each CO atom is D2sp3 hybridized with the CO-CO bond which is due to the singly filled D2sp3 હાઇબ્રિડો ઓર્બિટલ્સ. હવે શું કીધું છે જોઈએ તો કે આયર સ્ટડી કરવાનું છે કેનું તો કે CO2-CO8 મોલેક્યુલનો આપણા. હવે આપણા મોલેક્યુલનું CO2-CO8નું આયર સ્ટડી કરી ઇન્ફ્રારેડ સ્ટડી ઉપરથી જે CO વચ્ચે જે ડિસ્ટન્સ છે એ કેટલું જાણવા મળે છે તો કે 2.52 એંગસ્ટ્રોમ જેટલું અને ઈચ CO એટમ ઇઝ D2sp3 હાઇબ્રિડાઇઝ્ડ. હવે જે CO એટમ છે બરાબર છે CO વચ્ચે બોન્ડ બને છે અને એની અંદર કેવું સંકરણ એટલે કે કેવું હાઇબ્રિડાઇઝેશન જોવા મળે છે તો કે D2sp3 હાઇબ્રિડાઇઝેશન જોવા મળે છે જેની અંદર 2 D ઓર્બિટલ 1 S ઓર્બિટલ અને 3 P ઓર્બિટલ હાઇબ્રિડાઇઝેશનની અંદર ભાગ લેશે પાર્ટિસિપેટ થશે અને કેવું બનાવશે તો કે D2sp3. હવે આપણે એના સ્ટ્રક્ચર વિશે અભ્યાસ કરીએ. સ્ટ્રક્ચર જોવાનું છે એનું જોઈએ આગળ. તો એનું સ્ટ્રક્ચર આ રીતે રહેલું છે કેનું તો કે CO2-CO8નું. ધીસ ઇઝ ધ સ્ટ્રક્ચર ઓફ CO2-CO8. હવે કેવી રીતે બોન્ડ બનાવશે એ જોઈએ. હવે એની અંદર બે બ્રિજ્ડ કાર્બોનિલ એટલે કે કિટોનિક કાર્બોનિલ ફોર્મ રહેલા છે જે આપણે અગાઉ કીધું. હવે અહીંયા શું કીધું છે તો કે ધ અનયુઝ્યુઅલ ઓવરલેપ ઓફ સિંગલી ફિલ્ડ D2sp3 હાઇબ્રિડ ઓર્બિટલ્સ on CO atoms to form CO band bond. બરાબર CO વચ્ચે બેન્ડ બોન્ડ બને છે એ કઈ રીતે તો કે બે CO ગ્રુપ છે બ્રિજ્ડ કાર્બોનિલ ગ્રુપ છે કિટોનિક કાર્બોનિલ. હવે જોઈએ તો એક CO મેટલ અને આપણી બીજી CO મેટલ. હવે એની બે ઓર્બિટલ છે બરાબર છે કેવી રીતે ભાગ બનાવે છે તો આપણે અહીંયા જોઈ શકીએ છીએ કે આ CO ગ્રુપ અને આ CO ગ્રુપ આ બે કયા છે તો કે આ બંને છે કિટોનિક કાર્બોનિલ ગ્રુપ છે જે બ્રિજ ફોર્મમાં એકબીજા સાથે કમ્બાઈન થયેલા છે. ત્યારબાદ આપણે જોઈએ તો અહીંયા એક CO લિગેન્ડ સાથે બીજો CO લિગેન્ડ અંદરો અંદર બોન્ડ બનાવે છે બરાબર છે જે આપણે જોઈ શકીએ છીએ કે આ CO વચ્ચે અને આ CO વચ્ચે બોન્ડ બનેલો છે બરાબર છે. અને બાકીના જે CO ગ્રુપ છે એ આ રીતે જોડાયેલા લાગે છે આપણે જોઈ શકીએ છીએ આ રીતના બરાબર છે. હવે એનું સ્ટ્રક્ચર આપણે વ્યવસ્થિત રીતે જોઈ લીધું હશે તમે બધાએ કે એની અંદર કઈ રીતે બોન્ડ ફોર્મેશન થતું જોવા મળે છે બરાબર છે. આ એક CO લિગેન્ડ છે એકબીજા સાથે શું હશે તો કે એમની બંને વચ્ચે પણ બોન્ડ હશે બરાબર છે. ત્યારબાદ આપણે આગળ વધીએ તો આપણને ખ્યાલ આવશે કે એની અંદર બે બ્રિજ્ડ કાર્બોનિલ CO ગ્રુપ રહેલા છે બરાબર છે જે અહીંયા આપણને ફિગરમાં દેખાડવામાં આવ્યા છે. હવે આગળ જોઈએ આપણે તો એ CO ગ્રુપ સિવાયના બીજા એટલે કે બીજા 6 જે CO છે એ કેવા હશે તો કે એ પણ એકબીજા સાથે કનેક્ટેડ હશે બરાબર છે આ રીતે. હવે એ બધા એકબીજા સાથે કનેક્ટેડ છે બરાબર છે જે આપણે જોઈ શકીએ છીએ અને બોન્ડ ફોર્મેશન બનાવીને મોલેક્યુલ આખીરમાં બનાવે છે CO2-CO8. તો આ રીતે આપણે સ્ટ્રક્ચર રહેલું છે CO2-CO8નું જેના વિશે આજે આપણે અભ્યાસ કર્યો. તો CO2-CO8 મોલેક્યુલ છે એ D2sp3 હાઇબ્રિડાઇઝેશન ધરાવે છે અને CO જે બેન્ડ બોન્ડ બને છે અને ઓવરલેપ થઈને કઈ હાઇબ્રિડ ભાગ લેશે તો કે D2sp3 એટલે કે 2 D કક્ષક એક S કક્ષક અને P ની 3 કક્ષકો આ હાઇબ્રિડાઇઝેશનની અંદર ભાગ લેશે અને D2sp3 હાઇબ્રિડાઇઝેશન થતું જોવા મળશે આપણને. તો વિદ્યાર્થી મિત્રો આપણું આજનું મોલેક્યુલ
એટલે કે CO2CO8 એ આપણું છઠ્ઠું કમ્પાઉન્ડ એટલે કે છઠ્ઠું મોલેક્યુલ છે, જે લાસ્ટ મોલેક્યુલ છે, જેના વિશે આપણે સ્ટ્રક્ચર વિશે અભ્યાસ મેટલ કાર્બોનેટ્સના અલગ અલગ મેટલ કાર્બોનેટ્સ વિશે અભ્યાસ આપણે કર્યો. તો આ છે લાસ્ટ મોલેક્યુલ. હવે એટલે કે આપણા નેક્સ્ટ લેક્ચરમાં અને આ ચેપ્ટરનો લાસ્ટ લેક્ચર એટલે કે લેક્ચર નંબર 12માં આપણે મેટલ નાઇટ્રોસિલ વિશે અભ્યાસ કરવાનો છે. જેમ આપણે મેટલ કાર્બોનિલ વિશે અભ્યાસ કર્યા એવી રીતે ટૂંકમાં મેટલ નાઇટ્રોસિલ વિશે અભ્યાસ કરવાનો રહેશે લેક્ચર નંબર 12માં. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણો લેક્ચર પૂર્ણ થાય છે અને આપણે નેક્સ્ટ લેક્ચરમાં મેટલ નાઇટ્રોસિલ વિશે અભ્યાસ કરીશું.